આજે આપણે ઠંડી મોસમમાં પીવાની મજા પડે તેવી બાજરીની રાબ બનાવીશું। આ બાજરીની રાબ શરદી, ઉધરસ કે તાવ જેવી બીમારીઓમાં પણ રાહત આપે છે। તો ચાલો આ ખૂબ જ સ્વાસ્થ્યપ્રદ અને ટેસ્ટી એવી બાજરીની રાબ બનાવવાની શરૂઆત કરીએ। બાજરીની રાબ બનાવવા માટે સૌથી પહેલા એક વાસણમાં 2 ટેબલસ્પૂન ગોળ લઈ તેમાં 2 કપ પાણી ઉમેરીશું અને ત્યાર પછી આ પાણીને ગેસ ઉપર મૂકીને ગરમ કરીશું અને વચ્ચે વચ્ચે ચમચી વડે હલાવતા ગોળને ઓગાળી લેશું। ગોળવાળું પાણી તૈયાર થાય ત્યાં સુધીમાં બીજી સાઈડ એક વાસણમાં 2 ટેબલસ્પૂન ઘી ગરમ મૂકીશું। ઘી ગરમ થાય એટલે તેમાં એક નાનો તજનો ટુકડો, 1 ટીસ્પૂન અજમો અને 2 થી 3 લવિંગ ઉમેરીશું અને તેની સાથે જ 2 ટેબલસ્પૂન બાજરાનો લોટ ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને હવે સતત ચમચા વડે હલાવતા મીડિયમ ટુ લો ફ્લેમ પર બાજરાનો લોટ ગોલ્ડન બ્રાઉન કલર જેવો થાય ત્યાં સુધી તેને શેકી લેશું। લોટ શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે। 2 થી 3 મિનિટ જેવું મીડિયમ ટુ લો ફ્લેમ પર શેકાયા પછી હવે જોઈ શકાય છે કે બાજરાના લોટનો ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે અને પાણીમાં ગોળ પણ સરસ રીતે ઉકળી ગયું છે। તો ગોળવાળું પાણી હવે આ શેકેલા લોટમાં ઉમેરી દેશું અને બધી જ વસ્તુને ચમચા વડે સરસથી મિક્સ કરી લેશું। હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ પાણી ઉકળવાનું ચાલુ થાય ત્યાર પછી રાબને 3 થી 4 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળીશું। આ રીતે રાબને ઉકાળવાથી તે થોડી ઘટ થશે અને બધા જ મસાલાનો ટેસ્ટ પણ મસ્ત આવશે। પાણી ઉકળવા લાગે એટલે તેમાં 1 થી અડધી ટીસ્પૂન જેટલો સૂંઠ પાવડર ઉમેરીશું। સૂંઠ પાવડરથી રાબનો ટેસ્ટ તો મસ્ત આવે જ છે, એ સાથે તે શરદી અને તાવમાં પણ રાહત આપે છે। જો તમારે રાબ વધારે ઘટ બનાવવી હોય તો 2 ટેબલસ્પૂનની જગ્યાએ 3 ટેબલસ્પૂન બાજરાનો લોટ ઉમેરવો અને સાથે પાણી અડધા કપ જેટલું ઓછું ઉમેરવું જેથી મસ્ત ઘટ રાબ તૈયાર થશે। 3 થી 4 મિનિટ જેવું ઉકળ્યા પછી હવે જોઈ શકાય છે કે વધારે પતલી પણ નહીં અને વધારે ઘટ ના હોય તે રીતની મીડિયમ કન્સિસ્ટન્સી વાળી રાબ તૈયાર થઈ ગઈ છે। આ ગરમા ગરમ બાજરીની રાબને શિયાળાની ઠંડીમાં પીવાની તો ખૂબ જ મજા પડે છે। તેને તમે ચાની જગ્યાએ પણ પી શકો છો અથવા તો ઘરમાં જો કોઈને શરદી, ઉધરસ અથવા તો તાવ હોય અને તેને આ ગરમા ગરમ બાજરીની રાબ પીવડાવવામાં આવે તો તેને ઘણો ફાયદો થાય છે। તો તમે પણ આ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી ઔષધીય ગુણવાળી બાજરીની રાબ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી। જો રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક યુ સો મચ।